ચલો વિદ્યાર્થી મિત્રો, આગળનો આપણે એક ફંક્શન જોઈ લઈએ. એ છે ફ્રેક્શનલ પાર્ટ ફંક્શન. એને આપણે ડેસિમલ પાર્ટ ફંક્શન પણ કહેવાય છે. બરોબર છે. હવે અને આનું ગુજરાતી નામ ફ્રેક્શનલ એટલે આંશિક ભાગચાલ, આંશિક ભાગ વિધેય. આપણે જોઈએ છીએ શું આંશિક એટલે કેવું આંશિક છે એ જોઈએ છે. સૌપ્રથમ આને આપણે છગડીયા કૌંસમાં દર્શાવવામાં આવે છે. આને છગડીયા કૌંસમાં દર્શાવવામાં આવે છે. તમે કહેશો સર આ ગણની નિશાની છે, આ ગણની નિશાની છે, પરંતુ એ તમને દાખલામાં આપ્યું હશે અને કિંમત આપી હશે. હું હમણાં તમને સમજાવું એ પરથી તમને ખબર પડી જશે કે આના જવાબો શું આવે. તો ગણના સિમ્બોલ એટલે કે છગડીયા કૌંસમાં એક છે કર્લી બ્રેકેટમાં, અને આને સોલ્યુશન આનું આવું છે x - ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન x. આ છે એનો જવાબ. તો સૌથી પહેલા આની આપણે ચર્ચા કરી લઈએ કે શું છે જવાબમાં. તો શું છે જવાબમાં? ધારો કે અહીંયા હું મૂકું છું 2.25. હવે 2.25 ની કિંમત અહીંયા મૂકો, શું થાય? 2.25 માઈનસ છગડીયા કૌંસ ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન 2.25. તો આ તો 2.25 છે જ. ચલો આની કિંમત શું આવે? હવે તમને ખબર છે ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન છે, મતલબ ગ્રેટેસ્ટ ફંક્શન લેસ ધેન ઓર ઇક્વલ ટુ x. 2.25 થી ડાબી બાજુ જાઓ, કઈ સંખ્યા આવે? 2. તો આનો જવાબ આવે 0.25. હજી એક ઉદાહરણ લઈએ. ધારો કે હું અહીંયા મૂકું છું 75. તો શું જવાબ આવે? 4.75 માઈનસ 4.75. તો 4.75 માઈનસ અને સોલ્વ કરો. શું જવાબ આવે છે? ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન લેસ ધેન ઓર ઇક્વલ ટુ x છે ને, x થી ડાબી બાજુએ સૌથી પહેલી સંખ્યા શું આવે? 4. તો આનો જવાબ આવે 0.75. ચલો હજી એક સંખ્યા લઈ લઈએ. ધારો કે 11.50 11.50. તો 11.50 માઈનસ ઇન ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન 11.50. બરોબર છે. તો 11.50 માઈનસ ફરીથી શું કહું છું હું કે ભાઈ 11 થી નાની બાજુએ 11.50 થી નાની બાજુએ પહેલો ફંક્શન શું આવે? 11. તો 27.50. ઓકે. હવે ધારો કે ચલો મેં અહીંયા લઈ લીધા 12 લઈ લીધા. તો આમાં કિંમત મૂકો, આમાં જ કિંમત મૂકવાની છે. 12 માઈનસ ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શનમાં 12. તો 12 આને સોલ્વ કરો. 12 ને સોલ્વ કરો શું જવાબ આપે? આપણે હમણાં જ જોયું 12 - 12 = 0. આ તમારો સરસ મજાનો જવાબ. હવે આ જ ઉદાહરણ આપણે માઈનસમાં લઈ લઈએ, જોઈ લઈએ શું જવાબ આવે છે. તો માઈનસમાં આપણે ઉદાહરણ લઈએ -1.50. ચલો -1.50 પહેલી વસ્તુ આમાં કિંમતો મૂકે. x ની જગ્યાએ x માઈનસ અને ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન -1.50 માઈનસ ગ્રેટેસ્ટ ઇન્ટીજર ફંક્શન -1.50. તો -1.50 એવું ને એવું જ. ચલો પછી શું થાય? માઈનસ નું માઈનસ. ચલો આનો જવાબ શું આવે? -1.50 થી ડાબી બાજુ શું આવે? -2. તો અહીંયા આવે -2. તો આ તો શું થઈ ગયું? -1.50 + 2 = 0.50. જો 0.50 થયું. બીજું એવું ઉદાહરણ લઈ લઈએ. ધારો કે -3.25. 3.25 શું જવાબ આવે છે? -3.25 માઈનસ -3.25. ચલો આ ટર્મ એઝ ઇટ ઇઝ -3.25 માઈનસ, હવે -3.25 થી ડાબી બાજુ -4 આવે. તો માઈનસ આ માઈનસ આવ્યું અને આનો જવાબ શું આવે? -4. તો -4. તો અહીંયા આવે -3.25 + 4
ઇઝ ઇક્વલ ટુ 0.75. ઓકે, હવે તમે કહો સર શું ક્યારના દાખલા ગણગણ કરો છો, પણ હું એટલા માટે દાખલા ગણું છું કે તમને ખબર પડે જવાબો શું શું આવી શકે છે. બરોબર છે, આપણે જેટલા પોસિબલ છે બધાના જવાબ લઈ. ધારો કે તમને 0 પોઈન્ટ વાળું નથી લીધું, 0 પોઈન્ટ વાળું બી લઈ લઈએ. તમારા માટે છે ઉદાહરણ 0.7 લીધું છે તો શું આવે 0.7 માઈનસ 0.7, 0.7 માઈનસ આને સોલ્વ કરો શું જવાબ આવે 0, જવાબ આવે 0.7. ધેટ્સ ઇટ. તમે કોઈ પણ કિંમત લઈ લો, તમે હવે જવાબ ઉપર નજર મારો, તમે પ્લસ લીધી, માઈનસ લીધી, પોઈન્ટ વાળી બી લીધી, 0 બી લો. ધારો કે ચલો આવી પણ લઈ લો, આ આપણે લીધી 12 લીધી તો પણ જવાબ 0 આવ્યો. તો પોઈન્ટ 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 0.0.0 બધું 0 પોઈન્ટ છે. તમે ધ્યાનથી જુઓ, એક પણ એક કરતા વધારે કિંમત આવતી છે નહીં. 0 આવે છે પરંતુ એક કરતા મોટી કિંમત આવતી છે નહીં. બીજી વસ્તુ, પહેલી વસ્તુ શું છે કે 0 આવે છે પરંતુ 0.25 50 75 એટલી આવે છે, એના કરતા મતલબ એક કરતા મોટી નથી આવતી. બીજી વસ્તુ, એક કે માઈનસ નથી આવતી, જો બધી પ્લસ આવે છે. તો કન્ક્લુઝન શું નીકળ્યું, આપણે આના આલેખો દોરીએ. ચલો આલેખો દોરીએ. તમે 2.25 લીધી, 2.25 કોની કોની વચ્ચે આવે 2 અને 3 ની વચ્ચે. અહીંયા આપણે લખી દઈએ છે 1, અહીંયા લખી દઈએ છે 2. બરાબર છે. હવે 2.25 કે આવે 2 અને 3 ની વચ્ચે. તમે 2.25 મૂકે જવાબ શું આવે 0.25. 4.75 એટલે આની પછી જવાબ શું આવે 0.75. 11 લીધી, જવાબ શું આવે 0.50. માઈનસ 1.50 અહીંયા આવે, તમે કિંમત મૂકી જવાબ શું આવે 0.50. એનો મતલબ તમે કોઈ પણ કિંમત લો, ધારો કે તમે 0 અને 1 ની વચ્ચેની કિંમત લો તો તમને જો હવે તમને આલેખ કઈ રીતે દોરવાય, ધારો કે તમને આલેખ કેવી રીતે તમે દોરો, એક x ની કિંમત મળે, એક y ની કિંમત મળે. તો હું તમને કહું, ધારો કે અહીંયા તમે 0.5 છે, 0.5 મૂક્યો, અહીંયા ધારો કે 0.5 મૂકો છો તમે, 0.5 મૂક્યો તો શું જવાબ આવે 0.5 માઈનસ 0.5. તો 0.5, ચલો 0.5 થી નાની સંખ્યા શું છે 0, તો જવાબ શું આવે 0.5. તો અહીંયા 0.5 તો અહીંયા 0.5. હવે ધારો કે પોઈન્ટ અહીંયા 0.99 લો, અહીંયા લઈ લઈએ છે 0.99, તો 0.99 માઈનસ ગ્રેટેસ્ટ ઇન્ટીજર માં 0.99, ગ્રેટેસ્ટ ઇન્ટીજર માં 0.99 તો એના કરતા નાની માં સંખ્યા શું આવે 0, તો 0.99 માઈનસ 0 ઇઝ ઇક્વલ ટુ 0.99. બરોબર છે. તો આમાં તો એના જ જવાબો મળે છે. તો ખાલી તમે 1 મૂકશો તો જવાબ શું આવશે, તમે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા મૂકો 1 1 0, 2 2 0, 3 3 0, મતલબ તમારી ક્યારે પણ આ કિંમત 1 કિંમત કોઈ દિવસ આવશે નહીં, મતલબ આ કિંમત આવશે નહીં. જો ફરીથી તમે 0 થી 1 ની કોઈ પણ કિંમત મૂકી દો તો તમને અહીંયા 0 થી 1 માં મળે છે, એની સિવાય બીજી કોઈ મળતી છે નહીં. ફરીથી તમે 1 થી 2 માં કિંમત મૂકશો તો 1 થી 2 માં તમે જેવી કિંમત મૂકશો એ આવા પ્રકારની જ આવશે. સપોઝ 1.2 મૂકો તો 1.2 માઈનસ 2 0.20, 1.80 મૂકો તો 1.80 માઈનસ 1 આવશે, તો 0.80 તો અહીંયા ઉપર આવશે. તો આવા પ્રકારની જ કિંમતો આવશે ફરીથી. બરાબર છે. એવી જ રીતે અહીંયા -1 માં મૂકશો તો શું કિંમત આવશે, ફરીથી જેને ખબર નથી પડી એની વાત છે. તમે આ 0 થી 1 માં તો ખબર પડી, ધારો કે 0.50 મૂક્યું તો 0.50 સાઈડ 0.80 મૂક્યું તો 0.80 માઈનસ 0, કારણ કે આ આપણી જોડે છે 0.80 માઈનસ 0 તો 0.80 એને મૂક્યું. હવે ધારો કે તમે અહીંયા મૂકો 1.5 ગ્રેટેસ્ટ ઇન્ટીજર માં 1.5 એનું શું થઈ જાય 1, તો 1.5 માઈનસ 1 તો 0.50.
પછી 1.80 મતલબ 1.80 1.80 80 માઈનસ ગ્રેટેસ્ટ ઇન્ટીજર માં 1.80 આનો જવાબ શું આવે 1 તો 1.80 માઈનસ 1 તો 0.80 તો તમે જેમ જેમ વધતા જશો એમ કિંમત આવે પરંતુ 2 આવે તેનો જવાબ શું આવી જાય 0 કોઈ પણ પૂર્ણાંક મૂકો એનો જવાબ 0 તો આવી રીતે એનો આલેખ બને છે અહીંયા આગળ બી આવી રીતે બનશે 5 બરાબર છે આ એનો આલેખ છે એકદમ સિમ્પલ હવે તમે ધ્યાનથી જુઓ કિંમત ક્યાંથી ક્યાં સુધી રહે છે ધારો કે મારા આનો ડોમેન અને રેન્જ લખવું છે પ્રદેશ ડોમેન અને વિસ્તાર રેન્જ પ્રદેશ ડોમેન તમે કઈ કિંમતો મૂકી શકો તો જો તમે બધી કિંમતો મૂકી મતલબ r હવે વિસ્તાર રેન્જ તમને કઈ કિંમતો મળે છે તો ચલો સૌથી પહેલા જુઓ આ તમને કિંમતો મળે છે કે જોવાનું y ઉપર જોવાનું તો y ઉપર જુઓ 0 મળે છે બધાને 0 મળે છે પછી એની ઉપર y નો આટલો પોર્શન જ મળે છે જો ધ્યાનથી તમે કિંમત મૂકો એ થાય x તો x માં બધી કિંમતો મૂકી શકો વિસ્તાર એટલે તમને જવાબ મળે y માં તમને આટલી કિંમતો મળે એમાં 0 મળે હા તો 0 થી મોટી જો બધી 0 થી મોટી છે એમાં 0 લેવાના હા લેવાના પછી 1 મળે છે એક કેમાં જોઈ લો 1 એક બી માં મળતી નથી તો 1 મળતી નથી તો આ થઈ ગયો એનો પ્રદેશ અને વિસ્તાર બરોબર છે તો આ હતું ફ્રેક્શનલ પાર્ટ ફંક્શન તમારે JEE NDA બીટસેટ કોઈ પણ માટે બહુ બેઝિક વસ્તુ છે એટલા માટે મેં બહુ ભારપૂર્વક સમજાવી છે બરોબર છે તો હવે આપણે મળશું આગળના વિડિયોમાં થેન્ક યુ